फाइनली दोस्तों આપણે આવી ગઈ છે કાઇનમાસ્ટર ની અંદર। હવે તમે જોઈ શકો છો નેવો જે ક્રિએટર નેવો છે એની અંદર ક્લિક કરી લેવાનું છે અને હવે તમારે લઈ લેવાનો છે 16:9 નો રેશિયો આવી ટાઈપે। એના પછી આપણે ઇમેજમાં જવાનું છે અને બેકગ્રાઉન્ડ લઈ લેવાનો છે, જેમ કે એની લેન્થ છે એ લાંબી કરી લેવાની છે, આટલા સુધી લાંબી કરી અને આની જગ્યાએ આપણે પહેલેથી લાવી લેવાનું છે। અને હવે તમે જોઈ શકો છો કે ટેક્સની અંદર જઈ ના તમે તમારી રીતે તમારો જે નામ છે કે કોઈ બી હોય તમે રાખી શકો છો। તો આની અંદર આપણે નામ રાખી લઈએ જાનુ। તો આપણું નામ લખી લીધું છે અને આને આપણે ફૂલ સાઇઝ કરી લેવાની છે આવી ટાઈપે। અને તમે જોઈ શકો છો ડબલ એ છે એની અંદર ક્લિક કરી લેવાનું છે અને હવે આની અંદર જઈને તમે ફોન્ટ એડ કરી લેવાનો છે આવી ટાઈપે, બરાબર। હવે ફોન્ટ એડ કર્યા પછી તમારે નીચેવાળા સાઈડમાં જતું રહેવાનું છે અને આ છે આની અંદર જવાનું છે અને ઓકે કરીને પછી આની અંદર જઈ અને બ્લેક લઈ લેવાનું છે, અરે વ્હાઇટ લીધા પછી તમારે આનો જે લેન્થ છે અને માપે પોઝિશનમાં રાખી લેવાની છે, બરાબર। એટલે બરાબર હવે આને ઓકે કરી લેવાનું છે અને વળી એકવાર નામમાં ક્લિક કરી અને કલર આનો બદલી લઈએ તો વ્હાઇટ કલર રાખી લઈએ અને ફરી એકવાર આમાં જાય અને બોર્ડર છે આપણે સહેજ મોટી કરી લઈએ, બરાબર। હવે આને આપણે જે સેન્ટરમાં રાખીને ઝૂમ પણ કરી લઈએ અને આની લેન્થ આના સ્ટેટસ વિડીયોના જેટલી રાખીએ। હવે આને આપણે આની અંદર જઈને અને તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને આની અંદર જવાનું છે અને આનું ટેમ્પરેચર છે આપણે 3 સુધી લાવી લઈએ, બરાબર। હવે તમે જોઈ શકો છો આ સ્ટેટસ વિડીયો તૈયાર થઈ ગયો છે અને આપણે આને હવે એડ કરી લેવાનો છે। તો આની અંદર જઈ અને આપણે ફૂલ એચડીમાં સેવ કરી લેવાનો છે ફટોફટ। તો આપણો વિડીયો ઓલરેડી બની ગયો છે અને હવે આપણે પહેલેથી બનાવી લઈએ। તો પહેલાં તો આપણે લેયરમાં જવાનું છે અને મીડિયમ જવાનું છે અને આ વિડીયો ડાઉનલોડ કરેલો છે એ વિડીયોને આપણે એડ કરી લેવાનો છે ફટોફટ અને આને સ્ક્રીન ફૂલ કરી લેવાની છે અને એક્સ્ટ્રા પાર્ટ છે એ આપણે કાપી લેવાનો છે આવી ટાઈપે। અને આ વિડીયોનો લિંક તમને મળી જશે ડિસ્ક્રિપ્શનની અંદર। તો હવે આપણે જે નામવાળો વિડીયો પહેલો બનાવ્યો તો એ લઈ લેવાનો છે આવી ટાઈપે, આ લઈ લીધો છે અને આને આપણે ફૂલ સ્ક્રીનમાં કરી અને હવે તમે જોઈ શકો છો આને આપણે ટોમોકિંગ કરી લઈએ ફટોફટ આવી જ રીતે, બરાબર। હવે તમે જોઈ શકો છો એકદમ અને જે વિડીયો છે બેકગ્રાઉન્ડ વિડીયો એનું સાઉન્ડ છે મ્યુટ કરી લેવાનું છે આવી ટાઈપે। હવે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ લાગતો હશે, બરાબર। હવે આની અંદર તમારે એક લેયરમાં જવાનું છે અને મીડિયમ જવાનું છે અને પછી ઓલરેડી વિડીયોની અંદર જઈ અને એક વિડીયો હું તમને લઉં છું, મિત્રો તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે। આને આપણે ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે આવી ટાઈપે અને આનું સાઉન્ડ છે એ પણ ઓફ કરી લેવાનું છે। હવે તમે જોઈ શકો છો અને જે નીચેવાળા ભાગમાં જઈ અને બેલ્ડિંગમાં જઈને સ્ક્રીન કરી લેવાનો છે અને આની પોઝિશન છે એ 65 સુધી રાખવાનો છે અને વિડીયો આપણો જે એક્સ્ટ્રા પાર્ટ છે એને આવી ટાઈપે ડિલીટ પણ કરી લેવાનો છે। હવે તમે જોઈ શકો છો આવી ટાઈપે, બરાબર। આની અંદર તમારે જે તમારું નામ લખવું હોય તો પણ લખી શકો છો। તો આની અંદર લેયરમાં જાય ને મીડિયમની અંદર ટેક્સમાં જાય અને તમે તમારી રીતે તમારું પોતાનું નામ લખી શકો છો, બરાબર। આવી ટાઈપે નામ રાખી અને આની લેન્થ પણ વિડીયોના જેટલી લાંબી કરી લેવાની છે અને આવી ટાઈપે નીચે સાઈડમાં લઈ લેવાનો છે અને નીચેવાળા ભાગમાં જાય ને આને પણ બોર્ડર છે એ આપણે કલર ચેન્જ કરી લઈએ તો લાલ કલરમાં રાખીએ આપણે અને આટલા બજેટમાં, બરાબર। જે મટીરિયલ છે તમને ડિસ્ક્રિપ્શનમાં ત્યાંથી મળી જશે। હવે આપણે આની અંદર જે એક પીએનજી બોર્ડર એડ કરી લઈએ તો લેયરમાં જઈ
પીએનજી બોર્ડર પણ આપણે એડ કરી લઈએ ફટાફટ. બરાબર, આને ઓટો રોટેટ કરી આવી ટાઈપે અને ફૂલ સ્ક્રીન કરી લેવાની છે આવી જ રીતે. આની લેન્થ છે વિડીયોના જેટલી લાંબી પણ કરી લેવાની છે. એક્સ્ટ્રા પાર્ટ છે એ ડિલીટ પણ કરી લેવાનો તમારે. હવે આપણો વિડીયો એકદમ તૈયાર થઈ ગયો છે. આની જગ્યાએ તમે કોઈ બી પણ મ્યુઝિક એડ કરી શકો છો. બરાબર, મેં મ્યુઝિક એના લીધે એડ નથી કર્યું કારણ કે કોપીરાઇટ ક્લેમ ના આવે. બરાબર, વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે આને સેવ કરી લઈએ. આની જગ્યાએ જઈને ફૂલ એચડીમાં સેવ પણ કરી લઈએ.